ई लर्निंग सेशन श्री एस.एन विद्यालय में आपનું हार्दिक स्वागत है। गया लेक्चर में आपणे જોયું હતું કે બહુપદીઓના ભાગાકાર કઈ રીતે થાય, બરોબર છે? તો એમાં આપણે પહેલો અને ત્રીજો દાખલો જોયો હતો જે સરળ હતો। આપણે સરળથી થોડા અઘરા તરફ જઈએ, બરોબર છે? તો પહેલો અને ત્રીજો જોયો હતો। આજે જોઈએ દાખલા નંબર 2, બરોબર? स्वाध्याय 2.3 નો દાખલા નંબર 2, બરોબર? હવે તમને ભાજ્ય બહુપદી તો એક જ છે જે આપી દીધેલી છે। શું છે ભાજ્ય બહુપદી? તો કે p of x બરાબર x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1। ભાજ્ય બહુપદી પાસે 5 દાખલાનો સંકેત છે। p of x બરાબર x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1, બરોબર? ચલો બીજા દાખલામાં શેના વડે આપણને ભાગવાના કીધા છે? g of x ભાજક, એને કહીએ છીએ આપણે g of x, બરોબર? તો એ તમને આપ્યું છે x ઓછા 1/2, બરોબર? g of x છે x ઓછા 1/2। તો p of x ને તમારે g of x વડે ભાગાકાર કરવાનો છે અને એના દ્વારા તમારે ભાગફળ અને શેષ મેળવવાની છે, બરોબર? તો જોઈએ, ચલો ભાગાકાર। તો સૌથી પહેલા તો ભાજ્ય બહુપદી લખે x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1। ભાજક છે x ઓછા 1/2, બરોબર? ચલો લાસ્ટ ટાઈમ આપણે એટલે કે ગયા લેક્ચરમાં જોયું હતું એ મુજબ ભાજ્ય બહુપદી છે એને ભાજક બહુપદીના પ્રથમ પદ વડે શું કરો? ભાગાકાર કરો। તો કે x ના ઘનનો શેના વડે ભાગાકાર કરશું આપણે? x વડે। તો કે x નો ઘન ભાગ્યા x, તો જવાબ શું મળશે? x નો વર્ગ। એક x કેન્સલ થઈ જશે તો ઉપર લખીએ આપણે x નો વર્ગ, બરોબર? હવે આપણને ખબર છે જે ભાગફળ મળે એનું શું કરીએ છીએ આપણે? પહેલા x સાથે અને પછી 1/2 સાથે, એટલે કે x2 નો ગુણાકાર બંને સાથે ગુણાકાર કરવાનો છે, બરોબર? તો કે x નો વર્ગ નો ગુણાકાર થશે x - 1/2 સાથે। તો કે x નો વર્ગ કૌંસની અંદર x - 1/2, x - 1/2। ચલો ગુણાકાર કરીએ તો x2 નો ગુણાકાર કૌંસમાં બંને સાથે સાથે, તો કે x નો વર્ગ ગુણ્યા x એટલે કે 2 અને 1x, એટલે ટોટલ કેટલા થશે? x ની 3 ઘાત વત્તે ઓછે ઓછા। ચલો x ના વર્ગનો ગુણાકાર 1/2 સાથે, તો x નો વર્ગ ક્યાં છે? અંશમાં છે, તો x ના વર્ગનો ગુણાકાર અંશ સાથે થાય, તો x નો વર્ગ ગુણ્યા 1 એટલે કે x નો વર્ગ છેદમાં કેટલા વધશે? ખાલી 2, બરોબર? તો x ના વર્ગ કૌંસમાં x - 1/2, બરોબર? કે x ના વર્ગનો ગુણાકાર કોની યાદ કરવાનો છે? x - 1/2 સાથે, તો કે x નો વર્ગ ગુણ્યા x એટલે x નો ઘન વત્તે ઓછે ઓછા। હવે જો x ના વર્ગનો ગુણાકાર 1/2 સાથે કરો તો શું થાય? તો કે x નો વર્ગ અને 1 એટલે x નો વર્ગ અને છેદમાં કેટલા રહેશે? 2। તો આ બંનેનો ગુણાકાર આપણને મળશે, ક્યાં લખશું આપણે? અહીંયા। તો કે x નો ઘન ઓછા x નો વર્ગ છેદમાં 2। ચલો આપણે નિશાની ચેન્જ કરશું બાદબાકી કરવા માટે। તો આ પદ જુઓ તો શું છે? પ્લસ છે, તો શું થશે? માઈનસ। ચલો આ માઈનસ છે તો શું થશે? પ્લસ। ચાતુર્ય આપી, ચલો x નો ઘન પ્લસ છે અને આ માઈનસ છે તો કેન્સલ। આગળ 3x નો વર્ગ, મેં કીધું કે નીચલી જે નિશાની ચેન્જ કરી છે જોવાની। તો કે 3x નો વર્ગ વત્તા x નો વર્ગ છેદમાં 2। સાદુરૂપમાં ધ્યાન આપજો, 3x નો વર્ગ
વત્તા x નો વર્ગ છેદમાં 2 તો કે 3x નો વર્ગ વત્તા x નો વર્ગ છેદમાં 2 આ બંનેનો શું કરવાનો છે સરવાળો 3x નો વર્ગ વત્તા x નો વર્ગ છેદમાં 2 સરવાળો કરીએ તો આપણને ખબર છે ચલો 2 ક્યાં ગુણાશે ઉપર તો 2 ઉપર ગુણો તો કે 2 ગુણ્યા 3 એટલે કે 6 તો કે 6x નો વર્ગ વત્તા x નો વર્ગ એમના અને આખાના છેદમાં 2 બરોબર છે 2 અહીંયા ગુણશો એટલે કેટલું થશે 3 દુ ને 6x નો વર્ગ વત્તા x નો વર્ગ એમના આખાના છેદમાં 2 સાદું આપી તો 6x નો વર્ગ વત્તા x નો વર્ગ એટલે કેટલા થશે 7x નો વર્ગ અને આખાના છેદમાં 2 એમના બરોબર તો ચલો 2 નો સરવાળો મળશે 3x નો વર્ગ વત્તા x નો વર્ગ છેદમાં 2 સરવાળો શું મળ્યો તો કે 7x નો વર્ગ છેદમાં 2 ઉપરથી ઉતારો 3x અને ઉપરથી ઉતારો 1 બરોબર ચલો હવે પાછું જેમ આ પ્રોસેસ કરી એમ પાછી પુનરાવર્તન કરતા જાવ અહીંયા પ્લસ ની નિશાની છે તો ઉપર b પ્લસ મૂકી દો માઈનસ છે તો ઉપર મૂકી દો માઈનસ હવે શું કરશો તો કે ભાજકની પ્રથમ પદ છે એને ભાજ્યનું પ્રથમ પદ છે એને ભાજકના પ્રથમ પદ વડે શું કરો ભાગાકાર કરો એટલે કે 7x નો વર્ગ છેદમાં 2 એનો ભાગાકાર કોની સાથે કરશો x સાથે તો કે 7x નો વર્ગ છેદમાં 2 ભાગ્યા x ચલો આ અંશ છે એનો આ શું છે બગડો છેદ તો એ ક્યાં આવતો રહે છેદમાં તો કે 7x નો વર્ગ એમના અને આ 2 ક્યાં આવી જશે નીચે તો શું થઈ જશે 2x બરોબર ચલો એક શું ડી જશે અહીંયા વચ્ચે શું 7x ના છેદમાં 2 તો એ ક્યાં લખવાનું છે ભાગાકાર કરો એ પ્રથમ પદનો ભાગફળમાં તો બીજું ભાગફળ મળશે આપણને 7x ના છેદમાં 2 તો કે 7x ના છેદમાં 2 હવે 7x ના છેદમાં 2 છે એનો ગુણાકાર કોની સાથે કરવાનો x સાથે અને 1/2 સાથે તો જોઈએ ચાલો તો 7x ના છેદમાં 2 એનો ગુણાકાર થશે x - 1/2 સાથે બરોબર સાદુરૂપ આપે ચલો 7x ના છેદમાં 2 નો ગુણાકાર કરે x સાથે તો અંશનો અંશમાં ગુણાકાર કરે 7x ના x અને x એટલે x નો વર્ગ તો કે 7x નો વર્ગ છેદમાં કેટલા છે 2 વત્તે ઓછે ઓછા ચલો અંશનો અંશમાં છેદનો છેદમાં ગુણાકાર કરીએ 7x ગુણ્યા 1 એટલે કેટલા થશે 7x છેદમાં 2 ને 2 4 ઓકે તો લખીએ આપણે આનો ગુણાકાર આ બંને સાથે કરીએ તો જવાબ મળશે આપણને 7x નો વર્ગ છેદમાં 2 ઓછા 7x ના છેદમાં 4 નિશાની ચેન્જ કરીએ પ્લસ છે તો માઈનસ અને માઈનસ છે તો પ્લસ ચલો આ પ્લસ આ માઈનસ કેન્સલ સાદુરૂપ આપે 3x વત્તા 7x ના છેદમાં 4 3x વત્તા 7x ના છેદમાં 4 બેનો શું થશે સરવાળો તો કે 3x વત્તા 7x ના છેદમાં 4 તો આપણે અહીંયા સાદુરૂપ આવે ઉપર ગુણ્યા તો એન્સાઇન પ્રોસેસ આ 4 ને ઉપર ગુણો તો 4 કરીને 12x વત્તા 7x અને છેદમાં 4 એમ ક્લિયર ફરીવાર આ 4 અહીં ગુણો એટલે 4 કરીને 12x વત્તા 7x આખાના છેદમાં 4 તો ચલો 12 ને 7 કેટલા થશે 19 તો કે 19x ના છેદમાં 4 બરોબર તો બેનો સરવાળો મળશે આપણને 19x ના છેદમાં 4 ઉપરથી ઉતારો 1 ચાલો આપણા નિયમ મુજબ પાછું અહીંયા પ્લસ છે તો ઉપર મૂકી દો પ્લસ હવે શું કરશો પાછા 19x ના છેદમાં 4 છે એટલે કે ભાજ્યનું પ્રથમ પદ છે એના ભાજકના પ્રથમ પદ વડે શું કરો ભાગાકાર કરો તો કે 19x ના છેદમાં 4 ભાગ્યા x તો કે 19x ના છેદમાં 4 એને ભાગ્યા કેટલા કરવાના છે x ચલો આ અંશનો આ 4 શું છે છેદ તો એ ક્યાં આવતો રહેશે છેદમાં તો આવું થશે 19x આ 4 આવી જશે નીચે તો શું થઈ જશે 4x તો ચલો x કેન્સલ તો વધશે તો 19 ના છેદમાં 4 તો ચલો આજે ભાગાકાર કરો એટલે ભાગફળ મળશે ક્યાં લખવાનું ઉપર શું હતું 19 ના છેદમાં 4 બરોબર તો હવે પાછું એનો ગુણાકાર શું કરો x - 1/2 સાથે
તો કે 19 ના છેદમાં 4 નો ગુણાકાર થશે x - 1/2 સાથે કરીએ તો 19 ના છેદમાં 4 નો ગુણાકાર પહેલા x સાથે તો કે 19 ગુણ્યા x એટલે કે 19x છેદમાં કેટલા થશે 4 વત્તે ઓછે ઓછા ચલો ઉપર નો ઉપર ગુણાકાર કરો 19 એકા 19 નીચે 4 દુને 8 તો 19x ના છેદમાં 4 ઓછા 19 ના છેદમાં 8 તો કે 19x ના છેદમાં 4 ઓછા 19 ના છેદમાં 8 ચલો નિશાની ચેન્જ કરો પ્લસ છે તો માઈનસ માઈનસ છે તો પ્લસ ચલો કેન્સલ વધ્યું શું તો કે 1 વત્તા 19 ના છેદમાં 8 તો સાદુરૂપ આપી દઈએ 1 વત્તા 19 ના છેદમાં 8 તો ચલો 8 અહીં ગુણાશે તો આ તો સાદુરૂપ આવડું છે 8 એકા 8 8 અહીં ગુણાય તો કે 8 એકા 8 વત્તા 19 અને આખાના છેદમાં 8 તો ચલો 19 અને 8 કેટલા થશે 27 છેદમાં 8 તો ફાઇનલી આપણને જવાબ મળશે 27 ના છેદમાં 8 ક્લિયર તો આ થઈ ગયું આપણું ભાગફળ એટલે કે q of x અને 27 ના છેદમાં 8 એ શું મળ્યું છે આપણને છેદ એટલે કે r of x સમજાય ગયું બધાને ચલો આગળ વધીએ ત્રીજો દાખલો તો આપણે જોયેલો છે દાખલા નંબર આવી લઈએ 4 2.3 નો ચોથો દાખલો ભાજ્ય બહુપદી તો તમારી કોમન જ છે કે p of x બરાબર x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1 બરોબર g of x ચોથા દાખલામાં શું છે એટલે કે ભાજક તો તમારે આ બહુપદીને x વત્તા પાઈ વડે તમારે ભાગાકાર કરવાનો છે અને ભાગફળ અને શેષ મેળવવાની છે જોઈએ ભાગ્ય લખી x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1 અને ભાજક છે x વત્તા પાઈ આપણને નિયમ ખબર છે એ મુજબ ચાલુ કરી દઈએ તો કે ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે શું કરો ભાગાકાર કરો તો કે x નો ઘન ભાગ્યા x નો ઘન ભાગ્યા x તો શું મળશે x નો વર્ગ તો એ ક્યાં લખશું આપણે પ્રથમ ભાગફળમાં તો ઉપર લખી x નો વર્ગ હવે શું કરવાનું છે એનો ગુણાકાર x સાથે અને એનો ગુણાકાર પાઈ સાથે તો ગુણાકારમાં ધ્યાન આપીએ કે x નો વર્ગ એનો ગુણાકાર કરવાનો છે x વત્તા પાઈ સાથે તો શું થાય x નો વર્ગ ગુણ્યા x એટલે x નો શું થઈ ગયો ઘન પ્લસ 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 અને x ના વર્ગનો ગુણાકાર થશે પાઈ સાથે એટલે કે પાઈ x નો વર્ગ બરોબર ફરીવાર x ના વર્ગનો ગુણાકાર x વત્તા પાઈ સાથે કરવો છે આપણે તો કે x નો વર્ગ ગુણ્યા x એટલે x નો ઘન અને હવે x ના વર્ગનો ગુણાકાર પાઈ સાથે એટલે કે પાઈ x નો વર્ગ બરોબર તો લખી દઈએ આપણે તો કે x નો ઘન વત્તા પાઈ x નો વર્ગ ગુણાકાર મળશે અહીંયા લખીએ છીએ આપણે તો કે x નો ઘન વત્તા પાઈ x નો વર્ગ નિશાની ચેન્જ કરી પ્લસ છે તો માઈનસ પ્લસ છે તો આ નિશાની જોવાની બે પ્લસ છે તો બે શું કરી દીધા માઈનસ ચલો x નો ઘન વાળું પદ કેન્સલ બાદબાકી કરીએ હવે અહીં સાદુરૂપ આપીએ તો કે 3x નો વર્ગ ઓછા પાઈ x નો વર્ગ પહેલું સ્ટેપ શું છે 3x નો વર્ગ ઓછા પાઈ x નો વર્ગ બાદબાકી કરીએ તો કે 3x નો વર્ગ ઓછા
પાઈ x નો વર્ગ છે આવું. ચલો બે માંથી કોમન શું નીકળે છે x નો વર્ગ. તો x નો વર્ગ શું કાઢી લઈએ બે માંથી કોમન. બાદબાકીમાં ધ્યાન આપજો કે 3x નો વર્ગ ઓછા પાઈ x નો વર્ગ કરવું છે આપણે. તો કે 3x નો વર્ગ ઓછા પાઈ x નો વર્ગ. તો બે માં તમે જુઓ તો x નો વર્ગ કેવો છે સરખું છે. તો મેં લીટી કરી કે x ના વર્ગને શું કાઢીએ તો આપણે કોમન. તો આ પદમાં કોણ વધ્યું 3 ઓછા આ પદમાં કોણ વધ્યું પાછળના તો કે પાઈ. બરોબર. તો બે ની બાદબાકી કરતો શું જવાબ મળશે 3 - પાઈ * x નો વર્ગ. તો આ બાદબાકી મળશે આપણને 3 - પાઈ * x નો વર્ગ. ઉપરથી ઉતારો 3x અને ઉપરથી ઉતારો 1. ચલો પાછું અહીંયા નિશાની પ્લસ છે તો ઉપર રાખી દો પ્લસ. પાછું પ્રથમ ભાજકને ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે શું કરો ભાગાકાર કરો. તો કે 3 પાઈ x નો વર્ગ. એને તેના વડે ભાગવાના છે x વડે. તો ચલો એક એક x શું થઈ ગયો કેન્સલ. તો વધશે શું 3 - પાઈ * x. તો આને આપણે આના વડે ભાગશું તો જવાબ મળશે 3 - પાઈ * x. તો લખીએ કે 3 - પાઈ * x. તો હવે શું કરશું તો કે 3 - પાઈ * x નો ગુણાકાર x સાથે અને પાઈ સાથે બે સાથે કરવો પડશે. જોઈએ તો કઈ રીતે ગુણાકાર થશે. તો કે 3 - પાઈ * x એનો ગુણાકાર પહેલા x સાથે કરીએ અને પછી પાઈ સાથે કરીએ. બે સાથે આપણે વારાફરતી વારા કરીએ. તો પહેલા કરીએ કે 3 - પાઈ * x એનો ગુણાકાર x સાથે. તો 3 - પાઈ * x એનો ગુણાકાર કોની સાથે કરવાનો છે x સાથે. આ પદનો ગુણાકાર પહેલા x સાથે પ્રથમ પદ સાથે. તો કે 3 - પાઈ એમ નામ લે અને x અને x એટલે શું થઈ જાય x નો વર્ગ. તો લખીએ આપણે ચલો એનો ગુણાકાર પહેલા x સાથે કરો તો શું મળે 3 - પાઈ * x નો વર્ગ. I એટલે અહીંયા શું રહેશે પ્લસ જ છે. ચલો હવે 3 - પાઈ * x નો ગુણાકાર કોની સાથે કરશો પાઈ સાથે. તો કે હવે 3 - પાઈ * x એનો ગુણાકાર કોની સાથે કરીએ પાઈ સાથે. તો પાઈ નો ગુણાકાર કોની સાથે કરશું આપણે અચળ સંખ્યા સાથે કારણ કે પાઈ એક અચળ છે. બરોબર. તો કે પાઈ નો ગુણાકાર પહેલા 3 આવે તો શું થઈ જશે 3 પાઈ ઓછા પાઈ નો ગુણાકાર પાછો પાઈ આવે એટલે કે પાઈ * પાઈ એટલે પાઈ નો વર્ગ અને * x. તો આપણને જવાબ મળશે 3 પાઈ - પાઈ નો વર્ગ 3 પાઈ - પાઈ નો વર્ગ * x. બરોબર. જોઈ લો બે નો ગુણાકાર એક વાર ફરીવાર. અહીંયા આપણે પ્રથમ વાર ગુણાકાર કર્યો છે એનો કે 3 - પાઈ * x એનો ગુણાકાર કોની સાથે કર્યો x સાથે. એટલે કે 3 - પાઈ * x નો ગુણાકાર x સાથે કરવાનો છે અને પછી પાઈ સાથે. એટલે કે બે સાથે વારાફરતી ગુણાકાર કરીએ પદ મોટા છે એટલે. તો પહેલા તો 3 - પાઈ ના x અને x એટલે x નો વર્ગ ચલો સાથે ગુણાકાર કર્યો છે. તો મેં લખી દીધું પહેલાનો ગુણાકાર અહીંયા I એટલે પ્લસ જ રહેશે. હવે 3 - પાઈ * x નો ગુણાકાર પાઈ સાથે. તો કે 3 - પાઈ * x નો ગુણાકાર પાઈ સાથે. તો પાઈ * 3 અને પાઈ * પાઈ થાય એવું. એટલે કે અચળ સંખ્યાનો ગુણાકાર x એમ નામ રહેશે. આ પાઈ નો ગુણાકાર પેલા 3 આવે એટલે 3 પાઈ ઓછા ના ઓછા એમ નામ પાઈ એટલે પાઈ નો વર્ગ. તો કે 3 પાઈ - પાઈ નો વર્ગ * x. તો આવો ગુણાકાર મળે આપણને. તો કે 3 - પાઈ * x પાઈ ગુણાકાર કરશું શું મળશે 3 પાઈ - પાઈ નો વર્ગ * x. તો મેં લખી દીધું અહીંયા. ચલો નિશાની ચેન્જ કરો. I પ્લસ છે તો માઈનસ અને પ્લસ છે તો માઈનસ. સાદું આપીએ. ચલો એક પ્લસ છે અને એક માઈનસ છે પ્રથમ પદ કેન્સલ. હવે 3x ઓછા આ પદ છે બાદબાકી 3x ધ્યાન આપજો સાદું રૂપમાં 3x ઓછા 3 પાઈ - પાઈ નો વર્ગ * x આવી બાદબાકી છે કે 3 પાઈ - પાઈ નો વર્ગ * x. આવું છે કે 3x ઓછા 3 પાઈ - પાઈ નો વર્ગ * x. તો સૌથી પહેલા તો આ સાદુરૂપ આપવું છે તો પાછળના પદનું પહેલા સાદુરૂપ આપો. આ એમ નામ રાખો 3x એમ નામ ઓછા પણ એમ નામ. આ x ને પહેલા બે સાથે ગુણો.
બંને સાથે શું કરો ગુણાકાર કરો તો કે 3 પાઈ into x એટલે કે 3 પાઈ x બરોબર વચ્ચે ઓછે ઓછા હવે x નો ગુણાકાર પાઈ સ્ક્વેર સાથે એટલે કે પાઈ સ્ક્વેર into x થાય આવું ફરીવાર ચલો કરવું છે શું આપણે તો કે 3x ઓછા 3 પાઈ માઈનસ પાઈ નો વર્ગ into x એટલે આવી બાદબાકી કરવી છે કે 3x ઓછા 3 પાઈ માઈનસ પાઈ નો વર્ગ into x કરવું છે તો પહેલા આ બાદબાકી કરવી હોય તો પાછળના પદનો સાદુરૂપ આપો x ને શું કરો પહેલા તો 2 સાથે ગુણો એટલે આવું મળશે પદ હવે કાઉન્સ છૂટો કરો એટલે કે માઈનસ અંદર ગુણો તો કાઉન્સમાં માઈનસ અંદર ગુણો તો નિશાની કેવી થઈ જશે જેમ પ્લસ છે કેવી થઈ જાય માઈનસ અને માઈનસ છે પ્લસ તો 3x એના આ વત્તા છે શું થઈ જશે ઓછા તો કે 3 પાઈ x અને આ માઈનસ છે કેટલો થઈ જશે પ્લસ તો કે પાઈ નો વર્ગ into x બરોબર હવે જો તો આમાંથી શું કોમન નીકળવું છે x કોમન નીકળશે તો અહીંયા વધશે 3 અહીંયા વધશે 3 પાઈ અને અહીંયા વધશે પાઈ નો વર્ગ નિશાની એમ નામ રહેશે માઈનસ અને પ્લસ ની આ બધામાંથી શું કોમન કાઢી દીધો મેં x તો આ રીતે શું મળશે મને બાદબાકી મળે બરોબર ફરીવાર જોઈએ તો જોઈ લો કે 3x ઓછા પદ છે તો કે 3x ઓછા એ પદ લખી દીધું હવે પહેલા તો x ને અંદર ગુણો 2 સાથે તો ગુણી દીધા પછી માઈનસ ને આ સાઈડ ગુણ્યા કાઉન્સ ની અંદર અને પછી બધામાંથી શું કોમન કાઢ્યો x તો આપણને બાદબાકી આવી કંઈક મળે છે કે 3 ઓછા 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ into x આવું મળશે ચલો ઉપરથી ઉતારો 1 અહીંયા પ્લસ છે તો ઉપર રાખી દો પ્લસ ભાજ્યની પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે શું કરો ભાગાકાર કરો તો અહીંયા દેખી શું છે કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ into x એનો ભાગાકાર x સાથે કરો તો x કેવા થશે કેન્સલ તો વધે હું ખાલી અકાઉન્ટ વધે તો કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ આવું વધે ખાલી ફરીવાર કે આ પદને તમે આ પદ વડે ભાગાકાર કરો છો તો x આ ના ભાગ્યા x ઉડી ગયો તો વધે શું ખાલી કાઉન્ટ તો એ ક્યાં લખો ભાગફળમાં ચલો પાછું રૂટીન મુજબ શું કરશો તો કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ એનો ગુણાકાર કોની આવે x આવે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ અને એનો ગુણાકાર x સાથે કરો તો x શું થશે બાજુમાં જોઈન થઈ જશે અથવા જોઈએ ગુણાકાર કરો તો કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ અને 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ કરવાનું શું છે તો કે આ 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ છે એનો ગુણાકાર પહેલા x આવે પછી ગુણાકાર પાઈ આવે બે સાથે થાય તો પહેલા આપણે ગુણાકાર કરીએ x આવે અને પછી કરીએ પાઈ સાથે સાદું જોઈએ બે કિંમત મળે છે તો જો x સાથે કરો તો e નિસ્બત વધે x ને અંદર ગુણવાની જરૂર નથી કારણ કે ચલ છે ને અચળ છે પાઈ ગુણો અંદર કારણ કે બે સંખ્યા અચળ છે તો આ છે પદ એમ નામ રહેશે તો કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ into x પાઈ અંદર ગુણો તો પહેલા પાઈ થી 3 પદ સાથે ગુણાય તો કે 3 ગુણ્યા પાઈ એટલે કે 3 પાઈ ઓછા 3 પાઈ ગુણ્યા પાઈ એટલે પાઈ બે વખત આવશે એટલે શું થશે 3 પાઈ નો વર્ગ વત્તા પાઈ નો વર્ગ into પાઈ એટલે શું થઈ જશે પાઈ નો ઘન બરોબર તો આવું સાદુરૂપ આપણને મળે તો આ પ્લસ એટલે પ્લસ રહેશે તો પહેલા આનો ગુણાકાર x સાથે તો x સાથે જો મેં અહીંયા કર્યો તો એમ નામ જ રહે તો કે 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ into x વત્તા ચલો 3 - 3 પાઈ વત્તા પાઈ નો વર્ગ નો ગુણાકાર પાઈ આવે તો એનો ગુણાકાર પાઈ આવે તો પાઈ 3 સાથે ગુણી જાય તો આવું મળશે આપણને શું મળે છે તો કે 3 પાઈ ઓછા 3 પાઈ નો વર્ગ વત્તા પાઈ નો ઘન ચલો નિશાની ચેન્જ કરો વત્તા છે તો ઓછા બંનેમાં પ્રથમ પદ કેન્સલ કારણ કે એક પ્લસ છે અને એક માઈનસ છે તો કરવાનું શું છે એક ઓછા આખે કાઉન્ટ એક ઓછા આખે કાઉન્ટ કરવો છે તો ઓછા છે આગળ તો સિમ્પલ છે કે ભાઈ પ્લસ થી માઈનસ થઈ જાય માઈનસ થી શું થઈ જાય પ્લસ તો કે 1 માઈનસ શું થશે આ 3 પાઈ પ્લસ છે તો માઈનસ 3 પાઈ આ માઈનસ છે તો શું થઈ જશે પ્લસ 3 પાઈ નો વર્ગ અને પ્લસ છે શું થઈ જશે માઈનસ પાઈ નો ઘન બરોબર જોઈએ સાદું કરે કોઈ ના કોપડી એક ઓછા આ પદ કરવું છે આગળ કાઉન્ટ તો કે એક ઓછા શું બાદબાકી કરવી છે 3 પાઈ માઈનસ 3 પાઈ નો વર્ગ વત્તા પાઈ નો ઘન તો શું
શું કરવું બાદબાકી માટે? આ માઈનસ છે કાઉન્સની અંદર ગુણી દો એટલે કે પ્લસ થી માઈનસ થઈ જાય, માઈનસ થી શું થઈ જાય? પ્લસ. તો કે માઈનસ 3 પ્લસ છે તો માઈનસ, પછી માઈનસ માઈનસ પ્લસ એટલે કે 3 નો વર્ગ અને પ્લસ થી શું થઈ જાય? માઈનસ. તો આ આપણું છે બરોબર. તો લખી દઈએ આ થશે પાર્ટ 4 અને અહીંયા જે જવાબ મેળવ્યો છે એની કહેશું આપણે છે. ક્લિયર? તમારે કદાચ આને ઉતરતા ક્રમમાં ગોઠવવો હોય તો ગોઠવી શકો છો. તો કે પહેલા -π નો ઘન, પછી 3π નો વર્ગ, પછી -3π પછી વત્તા 1. તમે બુકમાં જવાબ જોશો છેલ્લે તો એ રીતે ઉતરતા ક્રમમાં એટલે કે પ્રમાણિત સ્વરૂપમાં આપેલું છે. ખ્યાલ આવી ગયો બધાને? ઓકે. તો 5મો દાખલો છે એ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. બરોબર? થેન્ક યુ.